નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું સિદ્ધાર્થ. કહેવાય છે કે સિદ્ધિ તેને જઈવરે જે પરસેવે નહાય, અને પરસેવા પાછળની જે કહાણી હોય છે તે હકીકતની કહાણી હોય છે, કોઈ સફળ વ્યક્તિ પાછળની, જે કદાચ લોકોને દેખાતી નથી. એવી જ કહાણી અને એવું જ વ્યક્તિત્વ અમારી સાથે અમારા આજે વિશેષ રજૂઆતમાં હાજર છે. તેમનાથી આપને અવગત કરાવીશું, જેમનાથી ઘણું બધું આપને પણ જાણવા મળશે, ઘણી પ્રેરણા પણ મળશે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ સમર્થ ગુપ્તા, મેનેજિંગ પાર્ટનર, દશરથભાઈ પટેલ અમારી સાથે હાજર છે, તેમનાથી વાત કરશું. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ઇન્ડિયા ન્યૂઝમાં, અને જોડાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને પ્રથમ પ્રશ્ન સર જે આપનાથી રહેશે, 30 વર્ષ આશરે આપની આપના ગ્રુપને આપની કંપનીને થયા, એક સ્વપ્ન તો સેવ્યું હશે જ્યારે સંઘર્ષ ચાલતો હશે, એ સંઘર્ષના દિવસો, કેમ કે લોકો એ પણ જાણવા ઈચ્છતા હશે, એ જરા આપ જણાવશો. થેન્ક યુ સિદ્ધાર્થભાઈ. અમારા બિઝનેસમાં, મતલબ અમે શરૂઆત કરી ત્યારે 10 માણસથી બિઝનેસ ચાલુ કરેલો, અને 10 માણસથી ચાલુ કરીને આજે અમે લોકો, અમારે ત્યાં 3,500 લોકો અમારા રોલ ઉપર છે. એટલે બિઝનેસની જર્નીમાં, અને આ પણ બિઝનેસ અમારો ફર્સ્ટ જનરેશન બિઝનેસ છે. અમારા પિતાજી છે એ તો એક ફાર્મર જ હતા, અને એમાંથી અમે લોકોએ આ વસ્તુ, મતલબ બિઝનેસ કરેલો છે. તો એમાં શું છે કે અમારું એમાં બેઝિક વાત હોય તો હંમેશા અમે સાથે લઈને, લોકોને સાથે લઈને ચાલવાની એ અમારી વૃત્તિ છે. અમે એકલા જ આગળ વધીએ એવો અમે કોઈ દિવસ વિચાર નથી કર્યો. અમારી સાથે કામ કરવાવાળા લોકો, અમારી સાથે અમારા વર્કરો, એ પણ અમારી સાથે સાથે આગળ વધે, અને એવો એક વિચારથી અમે ચાલ્યા. અને હાર્ડવર્ક તો એમાં ચોક્કસ હોય જ, અને આ સમયની સાથે હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટવર્ક એ પણ એટલું જ જરૂરી છે. એટલે એ રીતે અમે લોકોએ આગળ ચાલ્યા, અને અત્યારે તમને કહું કે અમારા સાથે આવી રીતના જોડાયેલા લોકો છે, અને એ પ્રમાણે અમે આગળ વધ્યા છીએ. કેમ કે 30 વર્ષ સુધી એક હોય છે, અને કહેવાય છે કે સફળ વ્યક્તિ જ લોકોને દેખાય છે, પણ એના પાછળના સંઘર્ષો લોકોને દેખાતા નથી. એ સમય જે હતો જ્યારે આપણે શરૂઆત કરી, આપે પોતે કીધું કે 4-5 લોકોથી શરૂઆત કરી, અને મશીન પણ સેકન્ડ હેન્ડ હતું ત્યારે, તો ત્યારથી લઈને અત્યાર સુધી શું મનમાં ત્યારે જ વિચાર કર્યો હતો કે આ જ રીતે આ દિશામાં આગળ વધવું છે, કે આ જ, અને ક્યારેય આ પણ વિચાર્યું હતું કે આ મુકામે તમે સંઘર્ષ પછી પહોંચશો? કોક વાર એવું પણ થયું હશે કે હવે હથિયાર હેઠા મૂકી દઉં, ચલો પાછળ વળી જઈએ જ્યાંથી આવ્યા છે? પોતાની જાતને આ ઝઝૂમતું કઈ રીતે રાખ્યું આપે? આમાં શરૂઆતના જ્યારે ચાલુ કર્યું ત્યારે તો ચોક્કસ છે કે અમે આ લેવલ સુધી પહોંચીશું એવું એકદમ અમને કલ્પના નહોતી. એટલું બધું અમે લોકોએ આગળ નહોતું વિચાર્યું, પરંતુ અમને પોતાને આ ઇન્ડસ્ટ્રીઝમાં મોટાભાગના લોકો જે ફેક્ટરી ચલાવતા હોય છે એ કાં તો ઓછું ભણેલા લોકો બહુ વધારે હોય છે. હવેના નેક્સ્ટ જનરેશન બધી આવી એ ચોક્કસ ભણેલી છે, પણ અમે જે વખત ચાલુ કર્યું ત્યારે ડાયમંડની ફેક્ટરી ચલાવવાવાળા લોકો મોટાભાગે ઓછું ભણેલા હોય, અને એવામાં જ્યારે અમે ત્રણેય ભાઈઓ એ એજ્યુકેશન લઈને જ્યારે બિઝનેસમાં આવેલા ત્યારે અમને એક પ્રશ્ન, મતલબ એવો હતો કે આ ઇન્ડસ્ટ્રીઝમાં છાયડે બેસીને કામ કરવાનું છે અને આટલું સારું વળતર મળે છે તો આ ઇન્ડસ્ટ્રીઝને સ્ટેટસ કેમ નથી? તો એના માટેનો એક ચોક્કસ પ્રયત્ન કરવો, અને એ પ્રયત્ન એ દિશામાં અમે કર્યો. કારણ કે હું પણ જ્યારે એન્જિનિયર થઈને આ બિઝનેસમાં આવ્યો, અમારા 3rd નંબરના બ્રધર ગોવિંદભાઈ એ પણ MBA થઈ અને જ્યારે આ બિઝનેસમાં આવ્યા ત્યારે એ વખતે ઘણા બધા લોકોનું અમારે સાંભળવું પડ્યું હતું કે તમે આટલું સારી રીતે ભણ્યા પછી તમે આ ધંધામાં આવ્યા છો. એવી વાત ત્યારે અમને એક મનમાં એવું થતું હતું કે ભાઈ આવી રીતે આ બિઝનેસ શું ખોટો છે? ઝવેરાતનો બિઝનેસ છે, છાયડે બેસીને કામ કરવાનો બિઝનેસ છે, અને સારામાં સારું વળતર આપે છે, તો છતાં આ બિઝનેસનું સ્ટેટસ કેમ નહીં? અને એના માટે અમે એ પ્રયત્ન કર્યો, અને આજની તારીખમાં જે થોડા ઘણા અંશે અમે જેટલા લોકોને અમે જોડ્યા છે, તો અમારી સાથે જે અમારી કંપનીમાં કામ કરવાવાળા લોકો એ કોઈ જગ્યાએ જઈને એવું કહી શકે છે કે અમે સમર ડાયમંડમાં કામ કરીએ છીએ, અને એનું એ ગૌરવ અનુભવે છે, એવી એક સ્થિતિ ઉપર અમે લઈ આવ્યા. આપે કીધું કે પરિવાર રૂપે આપ બધાને જુઓ છો, અને બીજા લોકોનું સારું થાય, ખાસ કરીને કર્મચારીનું ભલું થાય, એમાં કંપની દર વખતે વિઝન આપનો રહ્યો છે.
હાલના તબક્કે જો આપણે વાત કરીએ, હાલના તબક્કે કંપની કઈ રીતે આગળ વધી રહી છે, કરંટ સિનારીઓની વાત કરીએ, જે કરંટ સ્ટેટસ કો છે એ વિશે પણ આપ જરા પ્રેક્ષક મિત્રોને જણાવશો? ચોક્કસ છે કે અત્યારનો જે સિનારીઓ છે એ અત્યારના સિનારીઓમાં હંમેશા ડાયમંડ બિઝનેસ એ એવો બિઝનેસ છે કે એ લક્ઝરી બિઝનેસ છે, અને લક્ઝરી બિઝનેસ છે, લક્ઝરી આઇટમ છે એ હંમેશા શું છે કે જ્યારે પણ ઇકોનોમીનો ઇન્ડિયા લેવલે અથવા ઓલ ઓવર વર્લ્ડમાં થોડો ઘણો પણ ખરાબ સમય આવે ત્યારે લક્ઝરી આઇટમને હંમેશા પહેલી જ અસર થાય. એટલે ડાયમંડના બિઝનેસને અપ એન્ડ ડાઉન એ બીજા બધા બિઝનેસ કરતો વધારે આવે એ સ્વાભાવિક વાત છે, અને અમે એ લોકોએ અમે સ્વીકારી લીધેલું છે. પણ જ્યારે જ્યારે પણ આવી રીતનો સમય આવે ત્યારે અમે લોકો દુનિયાને બ્લેમ ન કરતો, બીજા કોઈને બ્લેમ ન કરતો, ઇન્ડસ્ટ્રીને બ્લેમ ન કરતો, એવા સમયે આપણે આપણા ત્યાં શું કામ કરી શકીએ, આપણે આપણા ત્યાં એફિશિયન્સી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ, કારણ કે બીજી બધી પરિસ્થિતિ એ આપણા હાથમાં નથી. પરંતુ મારા ત્યાં હું છું જે કરી શકું છું એમાં જો હું એ વખતે મારી એફિશિયન્સી ઇમ્પ્રુવમેન્ટ કરવાનું કામ કરું, મારી પ્રોડક્ટિવિટી ઇમ્પ્રુવમેન્ટ કરવાનું કામ કરું, મારા ત્યાં મશીનરીથી માંડીને કોઈ પણ વસ્તુમાં એમાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ કરવાનું કામ કરું, તો જે વાત મારા હાથમાં છે એ વાતની ઉપર અમે લોકોએ હંમેશા સતત પ્રયત્ન કરીએ છીએ. અને જ્યારે આવો આવો ખરાબ સમય આવે છે એવા ટાઈમે જ અમે અમારી એફિશિયન્સી ઇમ્પ્રુવમેન્ટમાં ખૂબ જ કામ થયું છે. ઇવન અમારા વર્કરના સ્કિલ લેવલમાં કામ થયું છે, એમની સોફ્ટ સ્કિલમાં અને એમના બિહેવિયરમાં પણ એવી ટાઈપે ટૂંકમાં શું છે કે કામકાજ અમે કરીએ છીએ. આમ નોર્મલી જોવા જઈએ તો કોઈ પણ જગ્યાએ હંમેશા આવો સમય આવે ત્યારે લોકો કોસ્ટ ઘટાડવાની વાત પહેલી કરતા હોય છે, અને એ કોસ્ટ ઘટાડવાની વાત આવે તો એમાં એક વાત એવી છે કે આજે શું છે કે હું મારા વર્કરને 100 રૂપિયા આપતો હોઉં અને એમાંથી 90 રૂપિયા હું આપું તો 10 રૂપિયાની મારી કોસ્ટ ઘટે, પણ અમે એવી રીતે નથી માનતા. અમે એના ઘરમાં જવાનો પૈસો ઓછો થાય એવું અમે હંમેશા ઈચ્છતા નથી, અને એટલા માટે અમે એવું વિચારીએ કે આવા સમયમાં અમે વર્કરને કેવી રીતે મોટિવેટ કરીએ, શું કરીએ કે જેથી એ 100 રૂપિયામાં 110 રૂપિયાનું કામ કરે, તો ઓટોમેટિક પહેલાંમાં 10 રૂપિયા એના ઘરમાં ઓછા જાય છે અને પહેલાંમાં એના ઘરમાં ઓછા નથી જતા અને કંપનીમાં 10% છતાં પણ કામમાં ઇમ્પ્રુવમેન્ટ આવે છે. હંમેશા હંમેશા અમે આ વસ્તુ ઉપર કામ કરીએ છીએ, અને એના લીધે શું છે કે અમારા ત્યાં વર્કરને સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂ એને મતલબ વધારે અપ એન્ડ ડાઉન, બિઝનેસમાં જેટલા અપ એન્ડ ડાઉન આવે એટલા અમે અમે વર્કરને એટલા અપ એન્ડ ડાઉન ના આવે એની સતત ધ્યાન રાખતા હોઈએ છીએ. ખાસ કરીને ડાયમંડનું જે સર જે બિઝનેસ છે એ અનઓર્ગનાઇઝ્ડ રહ્યું હતું પહેલાંથી જ, વર્ષોથી આ રહ્યું છે, અને એક એની એક કહેવાય ને કે એની બ્રાન્ડિંગ અને ઇમેજ પણ થોડી એ રીતની હતી, થોડી નેગેટિવ પણ હતી ક્યાંક ને ક્યાંક. પણ આપ જ્યારે આવ્યા આપે સિનારીઓ બદલવાનો પ્રયત્ન કર્યો આપની કંપનીએ, અને મને લાગે છે કે બહુ મોટો ફાળો રહ્યો છે, અને અત્યાર સુધી બ્રાન્ડ બિલ્ડિંગ અને ઇમેજ બિલ્ડિંગ કર્મચારીઓની પણ બદલાય છે, એને લઈને આપ શું કહેશો? એ કેવો સમય અને એને આપણે એ પરિસ્થિતિથી પહોંચી વળવા માટે આપણે શું કર્યું કર્મચારીઓને લઈને? આ બહુ તમે સરસ પ્રશ્ન પૂછો. એટલે આમાં છે ને જે આ વાત હતી અમારે પહેલાંથી અમારા મગજમાં રમતી હતી કે આપણા કર્મચારી અને આ લોકોને હંમેશા આ બિઝનેસમાં હોય એવા લોકોને સ્ટેટસ મળવું જોઈએ, અને એના અનુસંધાનમાં અમે જોયું તો સૌથી વધારે પહેલું તો લાગે છે કે ભાઈ આ બિઝનેસમાં રહેવાવાળા લોકોને સિક્યોરિટીનો સવાલ આવે છે, સિક્યોરિટીનો સવાલ આવે છે. તો સિક્યોરિટીનો સવાલ આવે છે તો આ લોકોને સિક્યોરિટી કેવી રીતે મળે? ગવર્મેન્ટના જેટલા જેટલા રૂલ્સ રેગ્યુલેશન છે એ બધા તો ચોક્કસ છે કે ફોલો થાય, એટલે એમાં એને પણ એક જાતની સિક્યોરિટી મળે, એનું પીએફ હોય, એનું ESIC હોય, આ બધું હોય એટલે એને સારું પડે, એ તો બરાબર છે. પણ એના સિવાય પણ વિશેષ રીતે અમે લોકો સિક્યોરિટીનો વિચાર કરતા હોઈએ છીએ, અને એ એવી રીતે કે અમારા ત્યાં એક S4 યોજના છે, સમર્થ સામાજિક સુરક્ષા યોજના. હા, હવે એમાં શું છે કે અમારા ત્યાં જેટલા જેટલા વર્કર છે લગભગ તમે જુઓ તો 45થી નીચેનો વર્ગ વધારે હોય છે, અને 45થી નીચેનો વર્ગ હોય ત્યારે સ્વાભાવિક વાત છે કે આટલો મોટો વર્ગ હોય એમાં કોઈ જગ્યાએ કોઈ એક્સિડન્ટ, કોકનું અપમૃત્યુ, કોઈનું આવું બધું તો જરા થયા જ કરતું હોય, અને આવું થાય ત્યારે ટૂંકમાં એવા એના બાળકોની ઉંમર પણ નાની હોય છે અને આ બધી વસ્તુ હોય છે. તો આમાં મોટાભાગે લોકો આપણે
એના ત્યાં બધા જાય, કંપનીમાંથી જાય, એના ત્યાં શાંતિ પ્રાર્થનામાં જાય અને પછી શું છે પાછા આવી જાય. એનાથી ખરેખર બીજો કંઈ વસ્તુ થતી નથી. અને આમાંથી અમારા કર્મચારીઓને બધાએ મળીને અમારે એવું વિચાર કર્યો કે ભાઈ આપણે આવી રીતે કોઈના ત્યાં જઈએ અને પાછા આવીએ, આપણો સમય પણ બગડે છે અને હકીકતમાં કંઈ આવું થતું નથી. તો એની જગ્યાએ આપણે જેટલો સમય એમના એવું કરીએ, એની જગ્યાએ એટલા સમયની આપણી કમાણી એ આપણે બધા લોકો ભેગા થઈ અને આ કરી અને સામે આપણે શું છે કે સામેવાળા વ્યક્તિના કુટુંબને કંઈક ફાયદો થાય, એના બાળકોના માટે થાય. તો આ બાબતમાં વિચાર કર્યો તો અમે લોકોએ નક્કી કર્યું કે ભાઈ દરેક વ્યક્તિ જે જે કેટેગરીનો જે જે પ્રમાણેનો અમારો સ્ટાફ હોય એ સ્ટાફ પ્રમાણેની દરેકની એક રકમ ફિક્સ હોય. એ રકમ પ્રમાણે ટૂંકમાં બધા જ લોકો ઉપરના લેવલનો વધારે ફાળો હોય અને એ જ પ્રમાણે જે રકમ ભેગી થાય એમાં સારી એવી રકમ કંપની એડ કરે. અને આ બધું જ ભેગું કરી અને એક હેન્ડસમ રકમ આજે શું છે કે 7-8 લાખ રૂપિયા ભેગા થઈ જાય અને એમાંથી એના કુટુંબના સભ્યોમાંથી કોઈ અને અમારી કંપનીમાંથી 2-1 કર્મચારી આની એક કમિટી બને અને એના કુટુંબની જેવી જરૂરિયાત હોય, એની મંથલી જરૂરિયાત છે, એના બાળકો ભણે છે તો એમની એવી રીતની જરૂરિયાત છે, એના ઘરમાં કોઈ અવસર આવ્યો છે તેની વધારે જરૂરિયાત છે, આ બધું ધ્યાનમાં રાખી અને અમારા વર્કરની જે કોઓપરેટિવની ક્રેડિટ સોસાયટી બનાવેલી છે એમાં એના પૈસા જમા થયેલા હોય અને એમાંથી એની જરૂરિયાત પ્રમાણે એના પૈસા એવી રીતે આપવામાં આવે. તો જેથી શું છે કે મારા ત્યાં રહેવાવાળો, મારા ત્યાં આવવાવાળો કર્મચારી એ પોતે વિચારે છે કે હું એક સમર્થ ફેમિલીમાં છું, કાલની તારીખમાં મારી ગેરહાજરીમાં પણ મારા છોકરાઓ રખડી નહીં જાય, આ એને એક સિક્યોરિટી ફિલિંગ થયું. અને આવી બધી નાની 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 ઘણી બધી બાબતો અમે લોકોએ વર્કર માટે વિચાર્યું, એમના માટે યુનિફોર્મ છે, એમના માટે આ છે, એમને અમે શું છે કે એકચ્યુઅલી 4-4 બાબતો જે જીવનની છે કે ભાઈ પર્સનલ, પ્રોફેશનલ, સોશિયલ એન્ડ સ્પિરિચ્યુઅલ, આ ચારેય બાબતોમાં મારો કર્મચારી એને એ બાબતમાં અપગ્રેડ અમે લોકો કરતા જઈએ છીએ. એટલે એના જીવનના બધા જ પાસાઓ બેલેન્સ રહે એવું અમે એક કામ કરીએ છીએ. એટલે એના લીધે શું છે કે મારો કર્મચારી એ કંપનીમાં કામ સારું કરે પણ સાથે સાથે એ સારું જીવન પણ જીવે, એના બાળકો સાથે, એના પરિવાર સાથે એનું જીવન, એના વર્તન અને વ્યવહારમાં પણ ફરક દેખાય એવી રીતનું અમે હંમેશા વિચારતા હોઈએ છીએ. અને એવા વર્તન અને વ્યવહારમાં ફરક દેખાવા લાગે એટલે ઓટોમેટિક એ સમાજમાં જાય, બીજે જાય, ત્રીજે જાય, તો એને એક સ્ટેટસ મળે જ. અને એ પ્રમાણે આજે મારા કર્મચારી કોઈ જગ્યાએ એને ઘર રાખવાનું હોય, ભાડે રાખવાનું હોય, તો સમર ડાયમંડનો કર્મચારી છે તો એને વાંધો નથી. બેંકમાં એ સ્કૂટરની આવી નાની મોટી લોન માટે ગયો હોય તો બેંકમાં પણ એને કહે છે કે સમર ડાયમંડનું તમારી સેલરી સ્લીપ હોય તો અમે તમને લોન આપીશું. એટલે આ એક અત્યારે અમે શું છે કે એ વસ્તુ ઊભી કરી. બીજી વસ્તુ શું છે કે આ કરતાં કરતાં ડિસિપ્લિનનું લેવલ અમે કંપનીમાં એ લેવલે લાવ્યા કે આજની તારીખમાં મારા ત્યાં લગભગ 500 બેન દીકરી કામ કરે છે. હા, અને આ 500 બેન દીકરી કામ કરે છે તો એના મા બાપ પણ એ સમર ડાયમંડમાં કામ કરવા માટે આવે છે તો મારી દીકરી એકદમ સેફ છે અને સેફ એન્વાયરમેન્ટમાં છે. કદાચ એ સાંજના સમયનો જે જવાનો ટાઈમ છે એના પહેલાં પણ ગઈ હોય, કલાક પહેલાં ગઈ હોય તો એના ઘરે ફોન પહોંચે કે તમારી બેન કે દીકરી આજે વહેલી અહીંથી ગઈ છે તો તમે બોલાવેલી છે કે શું છે. આટલા સુધી અમે લોકો એની કાળજી મતલબ રાખીએ છીએ. એટલે એ રીતે જોવા જતો અમે શક્ય એટલું ડિસિપ્લિનવાળું અને બધા મૂલ્યથી જીવન જીવે એવી રીતનો પ્રયત્ન કર્યો છે અને એના લીધે આજે વિસનગર સિટીમાં અમારા કર્મચારીઓને એક રિસ્પેક્ટ મળે છે. સાચી વાત છે. એક બીજી વસ્તુ છે કે ડાયમંડ તો મૂળ છે, આપ ડાયમંડમાં તો કામ કરી જ રહ્યા છો, પણ એક એગ્રીકલ્ચર અને કૃષિના ક્ષેત્રમાં જંપ લાવવાનો પણ આપણે નિર્ણય કર્યો છે. એક એવો સમય દેશમાં જ્યારે કૃષિ તરફથી લોકો અળગા થતા જઈ રહ્યા છે, એવું શું વિચાર મનમાં આવ્યો કે કૃષિ ક્ષેત્રમાં પોતે કંઈ કરી બતાવીએ? જેમ ડાયમંડ પણ એક અમે ચાલુ કર્યું ત્યારે અનઓર્ગેનાઇઝ સેક્ટર હતું, એમ કૃષિ પણ ખરેખર એક અનઓર્ગેનાઇઝ સેક્ટર છે, બરાબર છે. અને આ અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં અમે હકીકતમાં બહુ નીચે જમીન સાથે જોડાયેલા લોકો સાથે અમે કામ કરીએ છીએ અને અમે પોતે પણ ખેડૂત છીએ. અમે પણ એક એવા કુટુંબમાંથી ને એવી જગ્યાએથી આવ્યા છીએ કે જે તે વખતે ફક્ત ખેતી ઉપર અમારા કુટુંબનો આધાર હતો અને અમે બધા ભાઈ બહેન ભણતા હતા, એ વખતે અમારી પરિસ્થિતિ શું હતી એ અમને પણ ખબર છે અને એવા હજી કેટલાય કુટુંબો એવી રીતે જીવે છે એ અમને ખબર છે. એટલે એક ગ્રાઉન્ડ લેવલના લોકો સાથે કનેક્ટેડ હોવાથી
હંમેશા અમે એવું વિચારીએ કે ભાઈ આપણી સાથેનો વર્ગ છે એ આ ધંધા સાથે તો જોડાયેલો છે, પણ એના સિવાય આપણે કંઈક આર્થિક રીતે આ લોકોની લાઈફમાં આવે એવી ટાઈપનું કરવું હોય તો આપણે શું કરી શકીએ. તો એ બધો વિચાર કરતાં કરતાં એવું લાગ્યું કે ભાઈ આ એક આપણા વર્કર છે, એમાંથી લગભગ 70-80% તો ફાર્મર જ છે અને બધા ખેતી સાથે જોડાયેલા છે, તો આપણે ખેતીમાં કંઈક એવું કરીએ કે જેના લીધે શું છે કે એકચ્યુઅલી એમની ઇન્કમમાં વધારો થાય. આવું એક અમારા મગજમાં વિચાર આવ્યો અને અમે લોકોએ આ બાબતમાં કેવી રીતે આગળ વધવું એ વિચારતા વિચારતા એક વસ્તુ થઈ કે ભાઈ આપણે એમને ખેતીમાં મદદ કરવી પડશે, તો કરવી હોય તો આપણે પહેલાં ખેતીમાં જોડાવવું પડશે. અને અમે છેલ્લા આજે 3-1 વર્ષથી મોટા લેન્ડ પાર્સલ હોય એને અમે લીઝ ઉપર લઈએ છીએ 12-15 વર્ષના ગાળા માટે, અને એમાં અમે લોકોએ હમણાં જાતે ખેતી કરીએ છીએ હમણાં, અને અમે એવા 800 એકરમાં અમારું હાલ ફાર્મિંગ ચાલુ છે. આ વસ્તુ કરીને અમે માર્કેટ સાથે જોડાવા માગીએ છીએ. અમે આપણા એરિયામાં કયા કયા ક્રોપ થઈ શકે છે, કયા કયા ક્રોપની પ્રોડક્ટિવિટી સારી આવી શકે છે, શું શું પોસિબિલિટી છે, આ બધું જે કંઈ પ્રયોગો એ અમે અમારા ત્યાં કરવા માગીએ છીએ અને એ કરીને અમે માર્કેટ સાથે જોડાવા માગીએ છીએ. અને એ પ્રમાણે કર્યા પછી અમે એનો લાભ શક્ય એટલો અમારા વર્કરથી માંડીને આપણા આખા એરિયાને એગ્રીકલ્ચરમાં કેવી રીતે લાભ થઈ શકે એના માટેનો અમારો પ્રયત્ન છે. કારણ કે અમને એવું દેખાય છે કે આજના સમયમાં જો ટેકનોલોજીની રીતે અને વ્યવસ્થિત રીતે જો એનું મતલબ આયોજન કરવામાં આવે તો ખેતીમાં પણ સર્વાઈવલ સારી રીતે થઈ શકે છે. પણ જે એના બેઝિક પ્રશ્નો છે, નાનો લેન્ડ પાર્સલ છે, ટેકનોલોજીથી ખેડૂત દૂર છે, ફાઇનાન્શિયલ એના પ્રોબ્લેમ છે, આ બધી જે બાબતો છે એ બાબતોનો જો શાંતિ રીતે વિચાર કરવામાં આવે શાંતિથી તો એના ઉકેલ શોધી શકાય એમ છે. અને એ પ્રમાણે શું છે કે બહુ મોટા ફલક ઉપર નહીં પણ આપણા એરિયામાં જે અમે લોકોએ 3-4 તાલુકાઓ સાથે કનેક્ટેડ છીએ તો એ એરિયામાં આવું કંઈક કામ થાય તો અમને એવું ચોક્કસ છે કે મોટામાં મોટું એમ્પ્લોયમેન્ટ જનરેશન થઈ શકે અને આ દેશને પણ ફાયદો થાય અને બધી જ રીતે એ આપણી બધાની જરૂરિયાત છે. એક વ્યક્તિત્વ તરીકે અને એક વ્યવસાયી તરીકે, આંતરપ્રિન્યોર તરીકે પણ આપે એવી વાત બધાય, પણ એક સામાજિક જવાબદારી પણ વધી જતી હોય છે. એ કહેવામાં આવતી નથી પણ એ માણસ પોતે અનુભવે છે. એ સામાજિક જવાબદારી આપે કઈ રીતે પૂરી પાડી અને એને પૂરી પાડવા માટે હાલના તબક્કે આપ શું પ્લાનિંગ કરી રહ્યા છો? આમ તો ગિવિંગ બેક ટુ ધ સોસાયટી આ એક બેઝિક વાત છે. જે માણસે જે જગ્યાએથી ઊભો થઈને આગળ આવ્યો એમાં સમાજના એક એક ક્ષેત્રના લોકોનો ફાળો હોય છે. સ્કૂલથી માંડીને, કુટુંબથી માંડીને, સમાજથી માંડી અને બધા જ લોકોનો કંઈકનો કંઈક ફાળો છે. તો એના લીધે આજે શું છે કે કોઈ પણ વ્યક્તિ વિકાસ કરીને આગળ આવે છે ત્યારે ચોક્કસ છે કે એટલું આગળ વધ્યા પછી એ ફરજમાં આવે કે મારી સાથે અથવા મારી પાછળ જેટલા જેટલો મારી સાથે જોડાયેલા વર્ગ છે અથવા આવી જે જોડાયેલા ન હોય અને છતાં પણ શું છે કે એ મારી એક એઝ અ હ્યુમન બિઈંગ એવી ફરજ આવે કે એ લોકોની માટે હું શું કરી શકું. એક એવો પણ વિચાર આવે કે કદાચ મારા કરતો પણ વધારે મહેનત કરવાવાળા લોકો કરતાં ભગવાને મને એક સ્ટેજ ઉપર આગળ રાખ્યો તો કદાચ મારી પાસે પણ એની પણ કોઈ અપેક્ષા હશે. અને આ અપેક્ષાથી થાય ત્યારે એક થાય કે આપણે કઈ કઈ રીતે લોકોને આપણે આમાં હેલ્પરૂપ થઈ શકીએ. તો નોર્મલી અમે લોકો સૌથી વધારે શિક્ષણ ઉપર અમે ધ્યાન આપવા માગીએ છીએ અને આજના શિક્ષણમાં જે ગેપ દેખાય છે કે આજે શિક્ષણ વધતું ગયું છે, આજે ડૉક્ટરો, એન્જિનિયરો, બીજું બધું દિવસે દિવસે બધું વધતું જ જાય છે. શિક્ષણ પણ તમે જુઓ તો આજથી 25 વર્ષ કે 50 વર્ષ પહેલાંના પ્રમાણમાં જોવા જઈએ તો શિક્ષણ આજે વધ્યું છે. પણ આ શિક્ષણ વધ્યા પછી કોઈકની કોઈક જગ્યાએ એમાં ગેપ પણ દેખાય છે. આ શિક્ષણમાં ગેપ આજે સારામાં સારો ડૉક્ટર, સારામાં સારો એન્જિનિયર, સારામાં સારો વકીલ એ આજે ફેમિલી લાઈફમાં સફળ હોય છે એવું નથી કહી શકતો. બીજી બાજુ જોવા જઈએ તો ઘણી વખતે તમે કંપનીમાં જુઓ તો એઝ અ કંપની અમે જોઈએ કે અમને માણસોની જરૂર હોય છે, પણ બીજી બાજુ આજે 100 જણનું ઇન્ટરવ્યૂ લઈએ તો
તો એમાંથી કદાચ 5 જણ પણ સેટ ના થાય એવું થાય. એટલે એક બાજુ સારા માણસો જોઈએ છે અને બીજી બાજુ શું છે કે લોકોને નોકરી નથી મળતી. એટલે આ બધામાં કોઈની કોઈ જગ્યાએ એવી ગેપ છે કે આ ગેપનું ફિલિંગ થાય એવી ટાઈપનું શિક્ષણના તરફ અમારો નજર છે. અને અમે તાલેગઢ નામના ગામમાં એક સ્કૂલને એડપ્ટ કરેલી છે અને એ સ્કૂલ ઉપર અમારો એવી રીતનો પ્રયત્ન છે કે એ સ્કૂલમાંથી નીકળતા છોકરાઓ એક એક સંસ્કારની કોઈ વસ્તુ લઈને બહાર નીકળે અને એ પોતે પોતાના સેલ્ફ કોન્ફિડન્સવાળા હોય કે અમે આ કરીશું એવી રીતનું શિક્ષણ આપવા માટેનો અમારો એક પ્રયત્ન છે અને એ કામ કરીએ છીએ. બીજી બધી રીતે જોવા જઈએ તો જે અમારું એગ્રીકલ્ચરની જે વાત છે એ પણ એક સામાજિક કા બિઝનેસ કરતો અમે એને જરા સામાજિક રીતે વધારે લઈએ છીએ. કારણ કે અમે પોતે એવું માનીએ છીએ કે કોઈ પણ વ્યક્તિને સતત તમે કોઈ પણ જગ્યાએ મદદ કરો એના કરતો કોઈ પણ વ્યક્તિ એ એના પગ ઉપર જો વધારે કમાઈ અને એ એ ઊભો થાય એવી રીતનો જો પ્રયત્ન થાય તો એની સેલ્ફ રિસ્પેક્ટ પણ સચવાય અને માણસને એના એમાં સૌથી વધારે આના કોઈને પણ બીજાની મદદ લેવાની ગમતી હોતી નથી. તો એ દૃષ્ટિએ કામ કરી અને બેઝિક જો આના ઉપર કામ થાય તો એ હંમેશા બહુ લાંબા ટાઈમનું કામ થાય. એટલે અમારું શિક્ષણ તરફનું કામ હોય છે, જે તે અમે જે તે અમારા ગામ સાથે જોડાયેલા છીએ, જે અમે અમારા સમાજ સાથે જોડાયેલા છીએ, જે તે જગ્યાએ જોડાયેલા છીએ ત્યાં જે જગ્યાએ જે પ્રમાણે અમને લાગે એ જગ્યાએ અમે એના માટેનું અમારું સહયોગ જે આપવાનો હોય જે ફોર્મમાં તો એમાં હંમેશા અમે હોઈએ છીએ. અને એમાં અમારું ફોકસ હોય કે માણસની સમજણમાં વધારો થાય એવી ટાઈપની વસ્તુ ઉપર અમે અમારું વધારે ફોકસ હોય છે. સર, છેવટે એક પ્રશ્ન મારો સંક્ષેપમાં આપનાથી ઉત્તર ઈચ્છીશ કે ઘણા બધા લોકો આ સમય આપને જોઈ રહ્યા છે, ખાસ કરીને યંગ આંતરપ્રિન્યોર્સ, નવી પેઢી જે ઝડપથી બધું પામવા ઈચ્છે છે. આજકાલ તો ઓવરનાઇટ સક્સેસનો એક એ થઈ ગયો છે, દોર થઈ ગયો છે, સ્ટાર્ટઅપ્સનો દોર આવી ગયો છે. એવા લોકોને પાટીદાર સમાજમાં પણ છે ને દેશભરમાં પણ છે, એ બધા જેવા સંઘર્ષ કરતા લોકો જે કદાચ પોતાની જગ્યાએ તમારી જગ્યાએ પોતાને પણ જુએ કે હું પણ કંઈ કરી શકું, એમને શું સંક્ષેપમાં એક સંદેશો આપશો? આમ જોવા જઈએ તો કોઈ પણ યંગસ્ટર હોય અને લાઈફમાં ઊંચી નજર રાખીને આગળ વધવાનું ઈચ્છતો જ હોય ત્યારે શું છે કે એના માટે પહેલી વાત કહેવાની હોય તો એ વાત છે કે હાર્ડવર્ક તો હંમેશા કામ કરતું જ હોય છે, પણ હવેના જમાનામાં હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટવર્ક પણ એટલું જ જરૂરી છે. તો સ્માર્ટવર્ક તો માણસ કરે છે, સાથે સાથે શું છે કે આજના સમયમાં દરેક જગ્યાએ વ્યક્તિ છે ને મને શું મળશે એનો પહેલો વિચાર કરે છે, બરાબર. અને એના લીધે શું છે કે એ કામ કરવામાં જ હિસાબ લગાવવા માંડે છે. એ કોઈ પણ જગ્યાએ હોય તો શું છે કે મને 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 કેટલી સેલરી મળે છે તો હું હવે કેટલું કામ કરું એ હિસાબ લગાવે છે. એને જો એ વિચાર કરે કે મારે તો મારામાં જેટલી ભગવાને શક્તિ આપી છે એટલું કામ કરવાનું છે, મને આ કંપની વળતર નહીં આપે તો બીજી 10 કંપનીઓ મારા માટે ઊભેલી હશે, આ વાત એક રાખે તો એક બહુ મોટી વાત છે. બીજી એક વાત એ છે કે હંમેશા કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ હોતો નથી અને એને લર્નિંગ એટીટ્યૂડ એ બહુ મોટામાં મોટી વાત છે. જો કોઈ પણ જગ્યાએ જે તે ફિલ્ડમાં જે લેવલે ગયો હોય એ લેવલે પણ દરેક જગ્યાએ કંઈકનું કંઈક નવું શીખવાનું હંમેશા હોય છે અને એ નવું શીખી અને નવું ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત આવે તો એ વાત જો એના ઉપર ફોકસ રાખવામાં આવે તો માણસ જે તે જગ્યાએ જ્યાં હોય ત્યાંથી સફળ થાય છે. બિલકુલ દર્શક મિત્રો, તો સાંભળ્યું આપે, સમર્થ ગ્રુપમાં સામર્થવાન બનવાની જે વાત હોય છે તેના પર ખાસો ભાર મૂકવામાં આવે છે અને એ જ અત્યારે દશરથભાઈથી અમે સાંભળ્યું. દશરથભાઈ આપ જોડાયા અમારી સાથે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા દશરથભાઈ પટેલ, જેમણે વિગતવાર ન કેવળ પોતાના જીવન વિશે પણ પોતાના સામાજિક સાથે ફ્યુચર પ્લાન્સ વિશે પણ આપને જણાવ્યું. હાલ અમારી વિશેષ રજૂઆતમાં આટલું જ, મને આપશો રજા. નમસ્કાર.